પણ ગોડા કહેવાય છે કે રૂપિયો તો કાલ વપરાઈ જવાનો, મિલકત તો કાલે ભેલાઈ જવાની, પણ આપણી હાજી મિલકત આપણી માતા કહેવાય, આપણું હાચું હોટો એ ઓનો દીવો કહેવાય. કદાચ રૂપિયાનો સપનો ના જોવો પણ મારી માતા બરોબર છે, અને આજે નહીં તો કાલે મારી માતા મારી વીરા જરૂર વારશે એવો સપનો જોવો ને, એના કરોડપતિ બનવાનો મોકો મળે ભાઈ. પણ એના માટે દેવનું ગણતર જોવો, એના માટે દેવનું ભણતર જોવો. સુખ આવે કે દુઃખ આવે, પોતે ભૂખ્યા રહ્યા હોય પણ વરહુડના દાડવાનો નિવજ હાચા ભાવે આલ્યા હોય, એના વગણે કોઈ દાડો આ નીતિ તિજોરીમાં કોઈ દાડો કાટ ના લાગે. બાબો